નમસ્કાર મિત્રો, ઇલા જયસ્વાલ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે શીખીશું સરસ મજાના પાર્લે જી બિસ્કિટમાંથી મોદક બનાવવાની રેસીપી। પાર્લે જી બિસ્કિટમાંથી મોદક બનાવવા માટે મેં લીધા છે 300 ગ્રામ પાર્લે જી બિસ્કિટ। તમે 5 રૂપિયાવાળા 5 પેકેટ પાર્લે જી બિસ્કિટ લેશો તો 300 ગ્રામ થઈ જશે। ત્યાર પછી મેં લીધી છે અડધો કપ દળેલી ખાંડ। તમે ગળ્યું ખાતા હોય તે પ્રમાણે ઓછી વધારે કરી શકો છો। પછી મેં લીધી છે 5 થી 6 ટેબલસ્પૂન ટોપરાની છીણ, જેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। પછી મેં લીધો છે અડધો કપ ચોકલેટ સિરપ, જેનાથી મોદકમાં ચોકલેટી ટેસ્ટ આવશે। પછી આપણે અહીં દૂધ યુઝ કરીશું। દૂધ આપણે જરૂરત પ્રમાણે નાખવાનું રહેશે, ક્યારેક નાખવાની જરૂર નથી પડતી। હવે આપણે ગ્રાઇન્ડિંગ જાર લઈશું, તેમાં પાર્લે જી બિસ્કિટ નાખીશું। તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું। તો આપણે તેને સારી રીતે ગ્રાઇન્ડ કરી લીધું છે। આ રીતનું એકદમ પાવડર જેવું કરી લેવાનું છે। હવે આપણે એક બાઉલ લઈશું, તેમાં ગ્રાઇન્ડ કરેલા પાર્લેજીનો ભૂકો નાખીશું। પછી તેમાં દળેલી ખાંડ નાખીશું। નારિયેળની છીણ નાખીશું। પછી તેમાં ધીરે ધીરે ચોકલેટ સિરપ નાખીશું અને મિક્સ કરીશું। અહીં મેં ચોકલેટ સિરપ થોડું પતલું રાખ્યું છે। હવે આપણે લોટ બાંધતા હોય તે રીતનું આપણે મિશ્રણ તૈયાર કરવાનું છે। તો આ રીતે ધીરે ધીરે ચોકલેટ સિરપ નાખીશું અને મિક્સ કરીશું। હવે તેમાં 1 ટેબલસ્પૂન જેટલું દૂધ નાખીશું અને લોટ બાંધ્યો હોય તે રીતે આપણે તૈયાર કરી લઈશું। આ રીતનું આપણે મિશ્રણ બનાવી લેવાનું છે। હવે આપણે મોદક બનાવવાની તૈયારી કરીશું। તો મોદક બનાવવા માટે મેં આ રીતનું બીબું લીધું છે। આ રીતે તે ઓપન થઈ જાય છે અને આની અંદર સરસ મોદક બને છે। જો તમારી પાસે ન હોય તો હાથેથી પણ બનાવી શકો છો। તો સૌથી પહેલાં થોડું મિશ્રણ લઈને આ રીતે પાછળથી ભરીશું। તેને પ્રેસ કરીને ભરીશું, જેથી તે બધી જગ્યાએ સારી રીતે ભરાઈ જાય। આ રીતે તેને પ્રેસ કરીને ભરવાનું છે। પાછળથી તેને એકદમ ફ્લેટ કરી લઈશું। સાઈડમાં જે થોડું ઘણું ચોટ્યું હોય તેને હટાવી લઈશું। હવે આપણે બીબું ખોલીશું। તો તમે જોઈ શકો છો આપણું સરસ મજાનું મોદક એકદમ તૈયાર છે। તેને હળવા હાથે બહાર કાઢી લઈશું। એ જ રીતે આપણે બીજું એક મોદક બનાવી લઈએ। આ રીતે બીબામાં મિશ્રણ ભરીશું। તેને સારી રીતે પ્રેસ કરીશું। બીબું ખોલીશું। આપણું મોદક તૈયાર। તેને હળવા હાથે બહાર કાઢી લઈશું। હવે તમારી પાસે બીબું ન હોય તો આ રીતે હાથેથી પણ બનાવી શકો છો। તો થોડું મિશ્રણ લઈને આ રીતે હાથમાં પ્રેસ કરવાનું છે। ઉપરથી થોડું ચપટું અને નીચેથી પહોળું રાખવાનું છે। પછી આ રીતે કોઈ પણ સાધન લઈને આ રીતે ખાંચા કરવાના છે।
નાનો સળિયો હોય તો તેનાથી પણ કરી શકો છો. તો આપણું હાથેથી બનાવેલું મોદક એકદમ તૈયાર છે. તો આપણે બધા જ મોદક તૈયાર કરી લીધા છે. તો આપણા સરસ મજાના પાર્લે જી બિસ્કિટના મોદક સર્વ કરવા માટે તૈયાર છે. આ મોદકને ઘરે બનાવીને ટ્રાય કરો અને તમારા અનુભવો અમારી સાથે શેર કરો. આવી સરસ મજાની વાનગીઓ લઈને ફરી મળીશું મિત્રો. ધન્યવાદ.